હાય ફ્રેન્ડ્સ, શું તમને ખબર છે કે આરસ પાન કેમાંથી બને છે? વ્હાઇટ મિલ્ક જેવા સ્ટોન્સમાંથી બનેલો તાજમહલ તે વર્લ્ડ ફેમસ છે. આ વ્હાઇટ સ્ટોન્સ એટલે આરસ પાન. તે જમીનમાંથી મળેલો એક કુદરતી પથ્થર જ છે, પણ તે મંદિરો અને મહેલોની સુંદર ઇમારતો સજાવવા માટે ઉપયોગી છે. જમીનમાંથી મળતા ખનિજોમાં ધાતુ ઉપરાંત ઘણી જાતના પથ્થરો અને ખડકો હોય છે. કાર્બોનેટ ખડકો ધીમે ધીમે પથ્થર બને છે. કાર્બોનેટ એટલે ચૂનો. તેના ખડકો જમીનમાં પેટાળમાં વધુ ઊંડા હોય અને તે પ્રચંડ દબાણ હેઠળ દબાઈને તે સફેદ અને સુવાળું ખડક બને છે. પ્યોર ચૂનાના ખડકમાંથી સફેદ આરસ બને છે. ચૂના સાથે અશુદ્ધિઓ કે અન્ય દ્રવ્યો હોય તે મુખ્ય કાળા રંગના પણ આરસ હોય છે. સફેદ આરસમાં દેખાતા કાળા કે ઝાંખી કાળી રંગના અશુદ્ધિઓ હોય છે. ભારતમાં મકરાણા નામનો આરસ તે સૌથી સફેદ છે. સ્પેનમાં મેકિલ અને અલ્મીરાનો આરસ પણ સૌથી સફેદ છે. આરસ નરમ અને સુવાળો હોવાથી તે શિલ્પકામમાં વધુ ઉપયોગી હોય છે. જો તમને મારો આરસનો કોન્સેપ્ટ ગમ્યો હોય તો યુટ્યુબમાં મારી 1 મિનિટ વિથ પ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો. થેન્ક યુ.